હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આ વિડિયોમાં આપણે શું ભણવાના? ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર નંબર 13 પૃષ્ઠફળ અને ઘનફળ. મિત્રો એમાં આપણે સ્વાધ્યાય 13.1 છે નો દાખલા નંબર 8 આપણે આ વિડિયોમાં ભણીશું. અને મિત્રો તમે ક્યાંક ફરતા ભૂલથી આ ચેનલમાં આવી ગયા હોય અને આ વિડિયો જો આખો જોવો અને જો કદાચ મજા આવે તો ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરજો. નમસ્તે મિત્રો, હું નિખિલ, તમે જોઈ રહ્યા છો કક્ષા એજ્યુકેશન. ચાલો શરૂ કરીએ. શું છે મિત્રો? દાખલા નંબર 8. નળાકાર પદાર્થની ઊંચાઈ 2.4 સેન્ટીમીટર અને વ્યાસ 1.4 સેન્ટીમીટર છે. તો આપણે ઊંચાઈ લઈ લઈએ. ઊંચાઈ એજ કેટલી છે? 2.4. આ ઊંચાઈ નળાકારની કેટલી? 2.4 અને વ્યાસ 1.4 એટલે કે આપણે વ્યાસ છે તો આને વ્યાસ કહેવાય. આ નળાકારનો કેટલો છે? 1.4 સેન્ટીમીટર. તેમાંથી તેટલી જ ઊંચાઈ અને વ્યાસવાળો શંકુ કાપી લેવામાં આવે તો વધેલા પદાર્થનું કુલ પૃષ્ઠફળ નજીકના સેન્ટીમીટર સ્ક્વેરમાં શોધો. હવે આ જે છેલ્લો શબ્દ જે છે ને એ આન્સર આવે ને ત્યારે ખબર પડે. ત્યાં લગી આપણે આન્સર તો ગોતીએ શું છે. તો શું કીધું છે? કોઈક આ જે છે શું છે? નળાકાર. એમાંથી કોઈક આપણે શું શંકુ કયો? એ નળાકારને જેટલો વ્યાસ છે એ જ વ્યાસનો શંકુ અને એટલી જ ઊંચાઈનો જે નળાકારની ઊંચાઈ છે એટલી જ ઊંચાઈનો શંકુ જે છે એ આપણે આ નળાકારમાંથી આ કાપી લેવાનો છે. એટલે કે અહીંથી આમ ગોળ જે છે આમ ગોળ આવું ગોળ એ આપણે અહીંથી ઉપરથી કાઢી લેવાનું છે અને પછી જે પદાર્થ બને એ પદાર્થનું આપણે કુલ પૃષ્ઠફળ શોધવાનું છે. તો હવે આગળ જે દાખલા નંબર 9 ભણ્યા એની જેવું જ છે. કોઈક નળાકાર હતો એમાંથી ઉપરથી અર્ધ ગોળાકાર કાઢી નાખો, નીચેથી અર્ધ ગોળાકાર કાઢી નાખો. પછી મેં તમને કીધું કે એના રંગો હોય તો આપણે બહારની સાઈડથી તો રંગીએ પણ અંદરથી તે ગોળ કાપી લીધું. પણ ગોળ જે છે એ સપાટી તો હોય જ, એમાં કઈ આમ ઊંડું તો હોય નહીં. અહીં પણ સપાટી હતી આ ટાઈપનું હતું તો આ સપાટી રંગવી પડે, આ સપાટી રંગવી પડે, આ સપાટી, આ બધી સપાટી રંગવી પડે. એવી જ રીતના આ દાખલો છે મિત્રો. આમાં શું કાઢેલું છે? શંકુ કાઢેલો છે. તો આપણે શું કરશું? વક્ર સપાટી આ જે છે નળાકારનું વક્ર પૃષ્ઠફળ પ્લસ નીચેનું પાયાનું જે ક્ષેત્રફળ છે એ પ્લસ આ જે છે શું છે? શંકુ જે છે એની આપણે અને પૃષ્ઠફળ જે છે એ ત્રણેયનો સરવાળો કરીને આપણને શું મળશે? કુલ પૃષ્ઠફળ મિત્રો આપણને મળશે. તો આપણે 1 by 1. હવે જો શંકુ છે તો આપણને શું જોઈશે? L જોઈશે, તિર્યક ઊંચાઈ. તો એ પણ આપણે શોધશું. આપણી પાસે છે શું? વ્યાસ છે અને પછી ત્રિજ્યા ઊંચાઈ તો છે. તો આપણે ઊંચાઈ લખીએ પહેલા. ઊંચાઈ h બરાબર 2.4. હવે બીજું શું? હવે જો આ શંકુ અને આ નળાકાર બેની જે ત્રિજ્યા છે એ સમાન છે. તો ત્રિજ્યા r બરાબર વ્યાસ છેદમાં 2. વ્યાસ કેટલો છે? 1.4 છેદમાં 2. 1.4 છેદમાં 2. હવે 14 ભાગ્યા 2 કરશો તો કેટલા? 7 આવશે. હવે અહીંયા એક સ્થાન પછી પોઈન્ટ છે તો અહીં પણ એક સ્થાન પછી પોઈન્ટ આપણે મૂકીને આગળ શું? 0 સેન્ટીમીટર. તો r મળી ગયો. હવે આપણે શું શોધીએ? તિર્યક ઊંચાઈ. તિર્યક ઊંચાઈ માટેનું સૂત્ર પણ તમને આવડે. શું છે? તિર્યક ઊંચાઈ L બરાબર √r² + h². ખૂબ જ સરળ છે મિત્રો. r 0.7 છેદમાં 0.7 નો વર્ગ પ્લસ h 2.4 નો વર્ગ. ખૂબ જ સરળ છે. જોજો મિત્રો. હવે આને 7 સમજી લો. 7 નો વર્ગ શું થાય? 7 49. અહીં એક પોઈન્ટ પછી એક સ્થાન પછી પોઈન્ટ છે સ્ક્વેર છે તો એટલા બે સ્થાન પછી પોઈન્ટ મૂકવાનો. અહીંયા મૂકી દેવાનો પોઈન્ટ પ્લસ. હવે આને 24 સમજી લો. 24 નો વર્ગ શું થાય? સ્ક્વેર 576. અહીં એક સ્થાન પછી પોઈન્ટ હતો, સ્ક્વેર કરો તો બે સ્થાન પછી પોઈન્ટ મૂકવાનો. તો અહીંથી આ બે સ્થાન થશે, અહીં પોઈન્ટ આવશે. સમજાય છે? તો આનો સરવાળો કરશો તમે તો શું આવશે? √6.25. હવે આનું વર્ગમૂળ કાઢવું તો 625 ને શું સમજી લો? 6.25 છે એને શું સમજવાનું છે? 625 અને એનું વર્ગમૂળ કાઢો 625 નું. અથવા તો તમે આવું કરો, પોઈન્ટ દૂર કરો. બે સ્થાન પછી પોઈન્ટ છે
તો એને દૂર કરવું હોય તો 625 છેદમાં 1 પછી 2 0 આવશે. હવે 625 નું વર્ગમૂળ 25 છેદમાં 100 નું 10. આન્સર શું આવ્યો? 2.5 સેન્ટીમીટર. તો આપણે L મળી ગયો. બસ L મળી ગયો. આપણી પાસે R છે, H છે. તો હવે આપણે કુલ પૃષ્ઠફળ મળી જાય. તો આપણે લખીએ પદાર્થનું કુલ પૃષ્ઠફળ બરાબર શું? નળાકારનું વક્ર પૃષ્ઠફળ. નળાકારનું વક્ર પૃષ્ઠફળ એમાં આ જે નીચેનો ભાગ છે એ પણ છે જ, એ કઈ આપણે કપાણો નથી. તો નીચેનો ભાગ ગોળ છે એને શું? પાયાનું ક્ષેત્રફળ. નળાકારનું પાયાનું ક્ષેત્રફળ. નળાકારના પાયાનું ક્ષેત્રફળ પ્લસ બીજું શું? શંકુનું ક્ષેત્રફળ. શંકુનું વક્ર પૃષ્ઠફળ શું આવશે? શંકુનું વક્ર પૃષ્ઠફળ બરાબર. હવે નળાકારનું વક્ર પૃષ્ઠફળનું સૂત્ર શું છે? 2πrh. નળાકારનું પાયાનું ક્ષેત્રફળ શું છે? πr સ્ક્વેર છે. શંકુ માટે શું છે? πrl. ક્લિયર? હવે આમાંથી જે કઈ કોમન નીકળતું એ કાઢી લઈએ આપણે. આ બધામાંથી પાય કોમન નીકળે છે, બધામાંથી r કોમન નીકળે છે. બીજું કઈ? આ πr નીકળી ગયું તો વધ્યું શું? 2h. આ πr નીકળી ગયું, એક r વધ્યો. અહીંથી πr નીકળી ગયું, વધ્યું શું? l. પાય એટલે 22/7 r. r ને આપણે કઈ રીતે લખી શકીએ? 0.7 છે તો એને આપણે 7/10 લખી શકીએ. કાઉન્સમાં 2h. h કેટલું છે? 2.4. તો આપણે શું લખીએ? 24/10 લખીએ. r 0.7 તો આપણે એને 7/10 l 2.5 એટલે આપણે એને 25/10 લખીએ. હવે આ 7 કેન્સલ, વધુ શું? 22/10 કાઉન્સમાં. અહીં જો 10 નથી તો આપણે છેદમાં 10 લખ્યા. છેદમાં 10 લખ્યા મફત નો આવે તો આપણે અંશમાં પણ 10 ગુણવા પડે. છેદમાં ગુણ્યા એટલે અહીંયા જો નાના એવા 10 ને ગુણી દીધા, જગ્યા છે નહીં, છતાં હું કરી દઉં. ચાલો, અંશ અને છેદમાં 10 ગુણી દીધા એટલે છેદમાં 10 આવી ગયા. હવે જો બધાના છેદમાં 10 છે તો અંશમાં શું થશે? સરવાળો. 10 દુ 20, 20 ગુણ્યા 24 એટલે 480 થશે. એના છેદમાં 10 વત્તા 7 ના છેદમાં 10 વત્તા 25/10. 480 વત્તા 7 વત્તા 25 કરો તો 480 વત્તા 25 500 ને કેટલા થશે? 5. 505 ને 7 કેટલા થશે? 512 છેદમાં 10. એટલે અહીં લખું 22 ગુણ્યા છેદમાં 10 ગુણ્યા 480 વત્તા 25 505 રૂપિયા. સોરી, 505 વત્તા 7 કેટલા થશે? 512 છેદમાં 10. હવે 512 ગુણ્યા 22 કરવાના છે. અથવા તો મિત્રો આટલો મોટો ગુણાકાર ન કરવો હોય તો તમે આ પોઈન્ટ કરીને બધો સરવાળો કરશો તો તમારો આન્સર શું આવશે? 8. એટલે મોટો ન કરાય, આ જ કરાય. આનું શું આવ્યું? 8. 22/10 કેટલા આવ્યા? 2.2 ગુણ્યા 8. અથવા તો 22 ગુણ્યા 8 છેદમાં 10 કરશો તો પણ આવશે. 2.2 ગુણ્યા 8 કરશો તો પણ આવશે. તો આનો આન્સર શું આવ્યો? 17.6. હવે આ બધું શેમાં છે? સેન્ટીમીટરમાં. તો આવશે શું આન્સર? સેન્ટીમીટર સ્ક્વેર. પણ આપણને શું કીધું છે? નજીકના સેન્ટીમીટર સ્ક્વેરમાં શોધો. એટલે કે 17.6 ની નજીક કોણ છે? 17 કે 18? હવે 17.5 થી મોટું છે 17.6, એટલે કોની 18 ની નજીક કહેવાય? તો આપણે પદાર્થનું કુલ પૃષ્ઠફળ કેટલું છે? નાના બોક્સમાં લખું. પદાર્થનું કુલ પૃષ્ઠફળ કેટલું મળ્યું આપણને? 17.6 નહીં, આપણે નજીકનું લેવાનું છે ને, 18 સેન્ટીમીટર સ્ક્વેર છે. તો આ થયો મિત્રો તમારો
દાખલા નંબર 8 ખૂબ જ સરળ છે મિત્રો, કંઈ જ અઘરું છે નહીં. બસ વિદ્યાર્થી મિત્રો આ વિડીયોમાં એટલું જ. બાકીનો આપણે આગળના વિડીયોમાં શું સ્વાધ્યાય 13.2 છે આપણે આગળના વિડીયોમાં ચાલુ કરીશું. અને મિત્રો તમે જો વિડીયો જોવાની ખૂબ જ મજા આવતી હોય તો તમે વિડીયોને લાઈક કરો, શેર કરો તમારા મિત્રો સાથે, અને જો ચેનલ હજી સબસ્ક્રાઇબ ના કરી તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઇબ કરો. અને જો તમારા ફ્રેન્ડ સર્કલ જો કોઈ 10મું ભણતું હોય તો પ્લીઝ એમને વિડીયો શેર કરો કે જેથી એ લોકોને પણ મદદરૂપ થાય. બસ વિદ્યાર્થી મિત્રો બાકીનો આપણે આગળના વિડીયોમાં ભણીશું. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો.